નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે બટાકાવડા બનાવીશું. તો બટાકાવડામાં જોશે આપણને અહીંયા 500 ગ્રામ બટેકા બાફી અને લઈ લીધા છે, જે મેં મેશ કરી લીધા છે. 1 ચમચી ખાંડ, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી તલ, થોડાક લીલા ધાણા, 1 લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી વરિયાળી, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી કાળા મરી પાવડર અને મેં આ 250 ગ્રામ બેસનનો લોટ લીધો છે, જે મેં પાણી નાખી અને ખીરું બનાવી લીધું છે. તો ચાલો પહેલાં આપણે માવો બનાવી લઈએ. આપણે તેમાં વરિયાળી, ગરમ મસાલો, કાળા મરી પાવડર નાખીશું, 1 ચમચી ખાંડ, તલ, આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, લીલા ધાણા અને લીંબુનો રસ નાખી બધું બરાબર મિક્સ કરી લેશું. થોડુંક ગરમ છે એટલે આપણે ચમચી વડે મિક્સ કરીશું. તો આ રીતે માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી નાના નાના લુવા વાળી લઈશું. આ સાઈઝના આપણે લુવા બનાવી લઈશું. તો આ રીતે આપણે બધા લુવા બનાવી લીધા છે. હવે આપણે તેને તળી લઈશું. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે શેક કરી લઈશું કે તેલ ગરમ થયું છે કે નહીં. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એક એક કરીને ગોટા તળી લઈશું. આ રીતે ધીમા તાપે બટાકાવડા તળી લેવા. થોડીક વાર થાય એટલે આપણે તેને ફેરવી લઈશું. તો આ રીતે કલર ચેન્જ થાય એટલે આપણે ગોટાને કાઢી લઈશું. રીતે આપણે બીજા પણ ગોટા તળી લઈશું. આ રીતે આપણે બધા ગોટા તળી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણા બટાકાવડા.